નમસ્કાર, આપનું સ્વાગત છે એજ્યુકેશન ઇન ગુજરાતી ચેનલમાં। તો આજનો આપણો વિષય છે સેક્રેટરીયલ પ્રેક્ટિસ ધોરણ 11। પાઠ પહેલો છે સેક્રેટરીનો અર્થ અને તેના પ્રકારો। આ પ્રકરણમાં તમે શું શીખશો? 1.1 છે સેક્રેટરીનો અર્થ અને વ્યાખ્યા। અર્થ વ્યાખ્યા 1.2 છે સેક્રેટરીના પ્રકારો, ખાનગી સેક્રેટરી, રાજકીય સેક્રેટરી, કંપની સેક્રેટરી, સામાન્ય સેક્રેટરી અને વહીવટી સેક્રેટરી, રાજદૂત કાર્યાલયનો સેક્રેટરી, વિભાગીય સેક્રેટરી અને મંડળના સેક્રેટરી, વિદ્યાર્થી મંડળના સેક્રેટરી, ક્લબના સેક્રેટરી, શૈક્ષણિક સંસ્થાના સેક્રેટરી, મજૂર મંડળના સેક્રેટરી અને વેપાર મંડળના સેક્રેટરી અને સહકારી મંડળીના સેક્રેટરી। પ્રસ્તાવના છે સમગ્ર વિશ્વમાં માનવી સૌથી બુદ્ધિશાળી પ્રાણી છે। તેણે પોતાનો હંમેશા વિકાસ સાધ્યો છે અને આ વિકાસગાથામાં માનવી હંમેશા વધુને વધુ કામ કરતો થયો। એક સમય એવો આવ્યો કે જ્યારે તે બધું જ કામ જાતે ન કરી શકે, ત્યારે તેને સહાયકની જરૂરિયાત ઊભી થઈ જે તેના વતી કાર્ય કરી શકે। માનવીની વિકાસગાથાની સાથે જ વાણિજ્યની શરૂઆત થઈ અને શરૂઆતમાં વિકાસ મંદ હતો, પરંતુ ઔદ્યોગિક ક્રાંતિએ આમાં ઝડપ વધારી। વિવિધ પ્રકારની શોધખોળોએ આધુનિક વાણિજ્યનો પાયો નાખ્યો। આધુનિક વાણિજ્યની શરૂઆત વ્યક્તિ માલિકીથી થઈ, ત્યારબાદ ભાગીદારી પેઢી, કંપની, સહકારી મંડળીઓ, સંયુક્ત સાહસો અસ્તિત્વમાં આવ્યા। વાણિજ્ય વ્યવસ્થાના સ્વરૂપમાં એકની મર્યાદા બીજા સ્વરૂપના ઉદ્ભવનું કારણ બન્યું। સમયાંતરે યુદ્ધોના કારણે રાજકીય ક્ષેત્રોમાં ફેરફાર થયો અને જુદી જુદી વિચારધારાઓ અસ્તિત્વમાં આવી। અવનવી શોધોના કારણે માહિતીનું આદાન પ્રદાન ખૂબ ઝડપી બન્યું અને પરિણામે વાણિજ્યના સ્વરૂપમાં દિન પ્રતિદિન ફેરફારો થતા રહ્યા, જે વિરાટકાય બહુરાષ્ટ્રીય કંપની સુધી વિસ્તરી, જેણે પોતાનું આગવું સ્થાન પ્રસ્થાપિત કર્યું। આ કોર્પોરેટ સંસ્થાઓ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે માનવ જીવનની સાથે સંકળાયેલ છે। તમે ટૂથપેસ્ટ વાપરતા હો, ચિપ્સ ખાતા હો, કોઈ પણ મોબાઈલ વાપરતા હો, તો તે કોઈ કંપનીની જ કોઈ પ્રોડક્ટ હશે। આવી કંપનીઓમાં મૂડી રોકનાર ખરા માલિકો તો શેરહોલ્ડર જ છે, જેઓ દેશના દૂર દૂરના વિસ્તારમાં પથરાયેલા છે। તેથી કંપનીનું સંચાલન શેરહોલ્ડર ન કરી શકે। કંપનીનું સંચાલન સંચાલક મંડળ કરે, પરંતુ રોજબરોજનું સંચાલન કરવા સેક્રેટરીની નિમણૂક કરવામાં આવે છે। કંપની કરારો છે, દસ્તાવેજોનું ઘડતર છે, મહત્વના નિર્ણયો લે છે, પરંતુ કંપની જીવંત વ્યક્તિ નથી। તેને તો કાયદાએ કૃત્રિમ વ્યક્તિત્વનું સ્વરૂપ આપેલું છે। તેથી આ બધા જ કાર્યમાં સેક્રેટરી સામેલ હોય છે। એટલા માટે કંપનીના સંચાલનમાં સેક્રેટરીનું સ્થાન અગત્યનું છે। ભારતની આઝાદી પછી 1956માં કંપની ધારો અસ્તિત્વમાં આવ્યો અને તેમાં ઉત્તરોત્તર સુધારા વધારા કરવામાં આવ્યા। 2013માં નવો કંપની ધારો અસ્તિત્વમાં આવ્યો। સેક્રેટરીનો અર્થ અને વ્યાખ્યા છે સેક્રેટરી શબ્દ ગુજરાતી ભાષામાં અંગ્રેજીમાંથી લેવામાં આવ્યો છે અને સામાન્ય રીતે આપણે સેક્રેટરીને બદલે મંત્રી શબ્દનો ઉપયોગ કરીએ છીએ। મંત્રી એટલે અંગત મદદનીશ। જૂના સમયમાં રાજા મહારાજાઓ અને શ્રેષ્ઠીઓ આવા મંત્રી રાખતા હતા અને રાજા દશરથના મંત્રી સુમંત હતા, ધૃતરાષ્ટ્રના મંત્રી વિદુર હતા અને મોગલ સામ્રાજ્યમાં મંત્રીને વજીર કહેવાયા, જેમાં બિરબલ, અબુલ ફઝલ વગેરે જાણીતા છે, અને રોમન સામ્રાજ્યમાં રાજાઓ વતી લખાણ કરનાર સ્ક્રિબાઓ હતા। સેક્રેટરી શબ્દ મૂળ લેટિન શબ્દ સેક્રેટરીયસમાંથી ઉતરી આવ્યો છે, જેનો અર્થ ગુપ્ત રહસ્યોની જાળવણી કરનાર એવો થાય છે। સેક્રેટરી અંગત મદદનીશ તરીકે કાર્ય કરે છે અને માલિક વતી પત્રાચાર કરે છે અને અંગત રહસ્યોની જાળવણી કરે છે। સ્વાભાવિક રીતે જ જેના માટે કાર્ય કરે છે તેની અંગત બાબતો બીજાને કહી શકતો નથી। વ્યાખ્યા છે સેક્રેટરીની વ્યાખ્યા નીચે પ્રમાણે આપી શકાય। સામાન્ય અર્થ પ્રમાણે સેક્રેટરી એટલે કે એવી વ્યક્તિ કે જે અન્ય વ્યક્તિ, મંડળી, કોર્પોરેશન કે જાહેર સંસ્થા વતી ખાનગી રહસ્યોની જાળવણી કરે, પત્રવ્યવહાર કરે, તેમજ દસ્તાવેજો, કરાર અને દફતર સંભાળે છે, તે ઉપરાંત તેને સોંપવામાં આવેલા કાર્ય કરે છે। ઓક્સફર્ડ ડિક્શનરી મુજબ સેક્રેટરી એટલે કે એવી વ્યક્તિ કે જે અન્ય વ્યક્તિ વતી લખવાનું કામ કરે, મહદઅંશે અન્ય વ્યક્તિઓ, મંડળીઓ, કોર્પોરેશન કે જાહેર સંસ્થાઓ માટે પત્રવ્યવહાર કરવા, માહિતી રાખવી કે વિવિધ પ્રકારના ધંધાકીય વ્યવહારો કરવા માટે તેની નિમણૂક કરવામાં આવે છે। કંપની ધારા મુજબ કાયદેસરની લાયકાત ધરાવનાર વ્યક્તિ કે જે કાયદા મુજબ વહીવટ ફરજો અને અન્ય મંત્રી ફરજો બજાવવા માટે નીમવામાં આવેલ હોય। ઉપરની વ્યાખ્યાઓ પરથી નીચેની બાબતો તારવી શકાય, જેને સેક્રેટરીના લક્ષણો પણ કહી શકાય। પેલું છે સેક્રેટરી યોગ્ય લાયકાત ધરાવતો હોવો જોઈએ। બીજું જેના વતી કાર્ય કરે છે તેની અંગત બાબતો અને રહસ્યો જાણે અને તેને ગુપ્ત રાખે છે। ત્રીજું તેને જે કાર્ય સોંપવામાં આવે છે તે કાર્ય કરે છે। ચોથું તેની પોતાની કોઈ સત્તા હોતી નથી, તેને સત્તા આપવામાં આવે છે। પાંચમું સેક્રેટરી દસ્તાવેજો ઘડવામાં, કરારો કરવામાં મદદરૂપ થાય છે, માલિક વતી પત્રવ્યવહાર કરે છે, આ દસ્તાવેજો, કરારોને યોગ્ય રીતે સાચવે છે। છઠ્ઠું છે સેક્રેટરી તરીકે જીવંત વ્યક્તિની જ નિમણૂક થઈ શકે। 1.2 છે સેક્રેટરીના પ્રકારો। આપણે આગળ જોઈ ગયા તેમ શરૂઆતમાં આ શબ્દનો ઉપયોગ રાજકર્તાઓના અંગત પત્રવ્યવહાર કરતા અધિકારીઓ માટે વપરાતો, પરંતુ જેમ જેમ સમાજનો વિસ્તાર થયો, વાણિજ્યનો વિકાસ થયો, તેમ તેમ આનો વ્યાપ વધતો ગયો। હવે સેક્રેટરી શબ્દ વિશાળ અર્થમાં વપરાય છે। વર્તમાન સમયમાં નેતાઓ, અભિનેતાઓ, પ્રધાનો, બિઝનેસમેન સેક્રેટરી રાખે છે। સમાજમાં વિવિધ પ્રવૃત્તિઓ કરતા
સહકારી મંડળી, મજૂર સંઘો, ક્રિકેટ બોર્ડ, વેપારી મંડળ, સરકારી નિગમો, સરકારી ખાતાઓ વગેરેમાં સેક્રેટરીનું સ્થાન અનિવાર્ય બન્યું છે. આ બધી સંસ્થાઓ કદાચ સેક્રેટરી વગર કામ જ ન કરી શકે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. આમ તો વડાપ્રધાનને હિન્દીમાં પ્રધાનમંત્રી જ કહેવામાં આવે છે અને રાજ્યના શાસકને મુખ્યમંત્રી કહેવામાં આવે છે. ઉપરની વિગતો પરથી સેક્રેટરીના પ્રકારો આગળ દર્શાવ્યા મુજબ કરી શકાય. સેક્રેટરીના પ્રકારો: ખાનગી, રાજકીય, કંપની સેક્રેટરી, રાજદૂત કાર્યાલયનો વિભાગીય સેક્રેટરી, મંડળના સેક્રેટરી. કંપની સેક્રેટરીમાં સામાન્ય સેક્રેટરી અને વહીવટી સેક્રેટરી. મંડળના સેક્રેટરીમાં વિદ્યાર્થી મંડળના સેક્રેટરી, ક્લબના સેક્રેટરી, શૈક્ષણિક સંસ્થાના, મજૂર સંઘના, વેપારી મંડળના અને સહકારી મંડળીના સેક્રેટરી. ખાનગી સેક્રેટરી: ખાનગી સેક્રેટરીને ઘણીવાર પીએ તરીકે પણ ઓળખવામાં આવે છે તો કેટલીકવાર અંગત રહસ્ય સચિવ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સેક્રેટરી પોતાના ઉપરી વતી ટેલિફોનના જવાબો આપે છે અને પત્રવ્યવહાર કરે છે. તદુપરાંત દૈનિક કામગીરી, મુલાકાતો કે કાર્યક્રમ ગોઠવે. જે કાર્યક્રમ નક્કી થયો હોય તેની સમયસર યાદ આપવાનું કાર્ય કરે છે. વર્તમાન સમયમાં ફિલ્મ કલાકારો, ઉદ્યોગપતિઓ, મુખ્ય વહીવટકર્તાઓ, ઉચ્ચ હોદ્દા ધરાવનાર અધિકારીઓ, રાજકીય નેતાઓ, વાણિજ્ય ક્ષેત્રના આગેવાનો પ્રાઇવેટ સેક્રેટરી રાખે છે અને વ્યવસાયી વ્યક્તિઓના કાર્યક્ષેત્રમાં વધારો થતાં તેઓ પણ પર્સનલ આસિસ્ટન્ટ રાખે છે, જેમ કે ડોક્ટરો, વકીલો, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ વગેરે સેક્રેટરીની નિમણૂક કરે છે. નિમણૂક કરતી વખતે વિશ્વાસુ, પ્રામાણિક અને નિષ્ઠાવાન વ્યક્તિની પસંદગી કરવામાં આવે છે. રાજકીય સેક્રેટરી: પશ્ચિમના દેશોમાં જ્યાં રાષ્ટ્રપ્રમુખને લોકો દ્વારા ચૂંટી કાઢવામાં આવે છે, ત્યાં ચૂંટાયેલા પ્રમુખ વિવિધ ખાતાઓનું ધ્યાન રાખવા ખાતાવાર વ્યક્તિની નિમણૂક કરે છે, જે પોતાના સેક્રેટરી તરીકે ઓળખાય છે. જે ખાતાના સેક્રેટરી તરીકે ઓળખાય છે અને ભારતમાં પણ જે તે ખાતાના મંત્રી જ હોય છે. કંપની સેક્રેટરી: નવા કંપની ધારા 2013 મુજબ જે કંપનીની ભરપાઈ થયેલી મૂડી 5 કરોડ કે તેથી વધુ હોય તેમાં સેક્રેટરીની નિમણૂક ફરજિયાત બનાવવામાં આવી છે. કંપનીમાં સેક્રેટરીનું સ્થાન અગત્યનું છે, કારણ કે કંપની ધારા મુજબ કંપની એક કૃત્રિમ વ્યક્તિત્વ છે અને કંપની અને તેના માલિકો બંને જુદા છે. કંપનીનું સંચાલન કરવા સંચાલક મંડળ હોય છે અને સંચાલક મંડળના બધા જ સભ્યો બધા જ નીતિ નિયમો અને ધારાકીય જોગવાઈથી પરિચિત હોતા નથી અને સ્થાનિક હોતા નથી. તેથી કંપનીનો વહીવટ નીતિ નિયમો અને ધારાકીય જોગવાઈ અનુસાર કાર્યક્ષમ રીતે થાય તે માટે સક્ષમ અધિકારીની નિમણૂક કરવામાં આવે છે, જે કંપની સેક્રેટરી તરીકે ઓળખાય છે. આમ કંપની સેક્રેટરીની નિમણૂક સંચાલક મંડળ દ્વારા કરવામાં આવે છે. તે કંપનીનો કર્મચારી છે. સંચાલક મંડળ કે જે આદેશ આપે તેનો ફક્ત અમલ જ કરવાનો છે. તેની પાસે કોઈ સ્વયંભૂ સત્તા હોતી નથી, પરંતુ સંચાલક મંડળ તરફથી અવારનવાર આપવામાં આવેલી સત્તાનો ઉપયોગ કંપની ધારામાં નિર્દેશિત ફરજો અનુસાર કાર્ય કરવાનું છે. આમ સેક્રેટરી સંચાલક મંડળના અંકુશ હેઠળ કામ કરે છે. સંચાલક મંડળે આપેલી સત્તાના આધારે કંપની સેક્રેટરીના બે પ્રકાર ગણાવી શકાય. પહેલું સામાન્ય સેક્રેટરી અને બીજું વહીવટી સેક્રેટરી. સામાન્ય સેક્રેટરી સંચાલક મંડળ કે જે સૂચના આપે તે મુજબ રોજબરોજના કાર્યો કરે છે. પેલું છે કંપની વતી પત્રવ્યવહાર કરવો. બીજું સંચાલકોના આદેશ અનુસાર શેર ડિબેન્ચર બહાર પાડવા, શેર વહેંચણી, જપ્તી, ફેરબદલી વગેરે કાર્ય કરવા, સભ્યોને સભા અંગે નોટિસ આપવી, એજન્ડા તૈયાર કરવો, સભાનો મિનિટ્સ તૈયાર કરવી અને રાખવી, કંપની ધારા મુજબ જરૂરી પત્રકો, દસ્તાવેજો તૈયાર કરવા, સાચવવા અને કંપની રજિસ્ટ્રાર સમક્ષ નોંધાવવા, ડિવિડન્ડની વહેંચણી કરવી. વહીવટી સેક્રેટરી કર્મચારીઓની પસંદગી અને નિમણૂક કરવી, કંપની વતી વાટાઘાટો કરવી અને કરારો કરવા, હિસાબો ઉપર દેખરેખ રાખવી, સંચાલક મંડળને કંપની નીતિ અને કાર્યક્રમો ઘડવા માટે ઉપયોગી સલાહ સૂચનો અને માર્ગદર્શન આપવા, કંપનીની વિવિધ ખાતાઓ ઉપર દેખરેખ રાખવી. આમ વહીવટી અધિકારી તરીકે સેક્રેટરી સંચાલકો અને કંપની વચ્ચે કડીરૂપ બને છે. રાજદૂત કાર્યાલયનો સેક્રેટરી અત્યારે દરેક દેશ અન્ય દેશમાં પોતાના રાજદૂતોની નિમણૂક કરે છે, જેમનું મુખ્ય કામ પોતાના દેશના હિતોનું રક્ષણ કરવું અને પોતાના દેશનું દ્રષ્ટિબિંદુ સમજાવવાનું હોય છે. આવા સેક્રેટરીને રાજદૂત કાર્યાલયના સેક્રેટરી તરીકે પણ ઓળખવામાં આવે છે. વિભાગીય સેક્રેટરી: પ્રજા વિધાનસભ્યો કે સાંસદ ચૂંટે છે. જે પક્ષ બહુમતી ધરાવતો હોય તે પક્ષ સરકાર રચે છે, એટલે કે પ્રધાનમંડળની રચના કરવામાં આવે છે. જે તે વિભાગને પ્રધાન સંભાળે છે અને આ પ્રધાન જે ખાતું સંભાળે તેનો વહીવટ ચલાવવા માટે જે અધિકારીની નિમણૂક કરવામાં આવે તેને વિભાગીય સેક્રેટરી તરીકે ઓળખવામાં આવે છે. તે વિભાગીય વડા કે વિભાગીય સેક્રેટરી તરીકે સંધિ અધિકારીની નિમણૂક કરવામાં આવે છે. આવા અધિકારીનું મુખ્ય કાર્ય છે તે વિભાગ નીતિ ઘડતર મુજબ ચાલે છે કે નહીં તે જોવાનું છે. તેમણે જે તે વિભાગનું કાર્ય નિષ્ઠાપૂર્વક, પ્રમાણિકપણે અને કાયદાકીય રીતે સંચાલન કરવાનું હોય છે. દાખલા તરીકે શિક્ષણ વિભાગના સેક્રેટરી અને ગૃહ વિભાગના સેક્રેટરી વગેરે. મંડળના સેક્રેટરી માનવ સંસ્કૃતિની વિકાસની આગેકૂચ જેમ આગળ વધી તેમ સામાજિક, આર્થિક, સાંસ્કૃતિક બાબતોનો વ્યાપ, વિસ્તાર અને સ્વરૂપમાં ફેરફાર થતા ગયા. પરિણામે આવા મંડળોની સેક્રેટરીની જરૂરિયાત ઊભી થઈ અને આવા મંડળો નીચે મુજબ છે. વિદ્યાર્થી મંડળના સેક્રેટરી શાળા અને કોલેજોમાં લોકશાહી પ્રણાલીની સમજ આપવા, વિદ્યાર્થીના અધિકારોને ક્રિયાન્વિત કરવા, વિદ્યાર્થીના પ્રશ્નો વાંચવા આપવા,
પાછા આપવા વિદ્યાર્થી મંડળની રચના કરવામાં આવે છે. વિદ્યાર્થીઓ ચૂંટણી દ્વારા પોતાનામાંથી આવા સેક્રેટરીને ચૂંટે છે અને જે GS તરીકે ઓળખાય છે. ક્લબના સેક્રેટરી રમતગમત અને અન્ય સાંસ્કૃતિક બાબતોને પ્રોત્સાહન આપવા સાકાર કરવા ક્લબની સ્થાપના કરવામાં આવે છે. દાખલા તરીકે સ્પોર્ટ્સ ક્લબ ઓફ ગુજરાત BCCI વગેરે. ક્લબના બંધારણ મુજબ સેક્રેટરીને ચૂંટી કાઢવામાં આવે છે અથવા તો નીમવામાં આવે છે અને આ સેક્રેટરીનું મુખ્ય કાર્ય છે તે ક્લબની વર્તમાન જરૂરિયાત અનુસાર પ્રવર્તમાન નિયમો મુજબ તેનું સંચાલન અને વિકાસ કરવાનું છે. શૈક્ષણિક સંસ્થાના સેક્રેટરી દિલ્હી, કોટા, અમદાવાદ જેવા મોટા શહેરોમાં શૈક્ષણિક સંસ્થાઓનું વિશાળ સંકુલ ઊભું કરવામાં આવે છે. તેનું સંચાલન કરવા માટે સેક્રેટરીની નિમણૂક કરવામાં આવે છે. સેક્રેટરી આવી સંસ્થામાં મુખ્ય વહીવટી અધિકારી તરીકે ફરજ બજાવે છે. મજૂર મંડળના સેક્રેટરી દેશમાં વિવિધ ક્ષેત્રોમાં કાર્ય કરતા મજૂરો કર્મચારીઓ પોતાની માંગણીઓ સત્તા સરકાર સમક્ષ રજૂ કરવા મંડળો બનાવે છે જે મજૂર મંડળ તરીકે ઓળખાય છે. દાખલા તરીકે ભારતમાં N2 અને I2 વગેરે મંડળો કાર્યરત છે. આ મંડળો પોતાની માંગણીઓ અસરકારક બનાવવા રજૂઆત કરવા સેક્રેટરીની નિમણૂક કરે છે અને ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ શ્રી V.V. ગિરીએ 1922માં અખિલ ભારતીય રેલ કર્મચારી સંઘની સ્થાપના કરી હતી. વેપારી મંડળના સેક્રેટરી વેપારી મંડળો, ઉત્પાદક મંડળો, સેવા મંડળી પોતાના ધંધા રોજગારમાં ઉદ્ભવતા પ્રશ્નોની રજૂઆત કરવા ઉકેલ લાવવા એસોસિએશન કે મંડળની રચના કરે છે. દાખલા તરીકે ભારતમાં ચેમ્બર ઓફ કોમર્સ, ફિક્કી જેવા અન્ય ઘણા મંડળો છે જે સેક્રેટરીની નિમણૂક કરવામાં આવે છે અને આવા મંડળોનું સંચાલન મંડળના બંધારણ મુજબ કરવામાં આવે છે. સહકારી મંડળીના સેક્રેટરી આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક ઉત્થાન માટે આવી સહકારી મંડળીની રચના કરવામાં આવે છે. દાખલા તરીકે હાઉસિંગ સોસાયટી માટે કો-ઓ હાઉસિંગ સોસાયટી, શાળા, કોલેજ અને અન્ય સંસ્થાઓમાં સ્ટાફ ક્રેડિટ કો-ઓ સોસાયટીની રચના કરવામાં આવે છે જેમાં સેક્રેટરીની નિમણૂક કરવામાં આવે છે અને આ સેક્રેટરી છે તે મંડળના નીતિ નિયમો અનુસાર સંચાલન કરતા હોય છે. આ પ્રકરણમાં તમે શું શીખ્યા? માનવ વિકાસ ગાથામાં માનવી અસ્થાયી માનવ જીવનમાંથી સ્થાયી બન્યો. વાણિજ્યની ઉત્પત્તિ થઈ, ક્રમશઃ બદલા પદ્ધતિ, નાણાંની શોધ, ઔદ્યોગિક ક્રાંતિ અને આધુનિક શોધોએ વાણિજ્યનો ઉત્તરોત્તર વિકાસ કર્યો. વાણિજ્ય વ્યવસ્થાના જુદા જુદા સ્વરૂપોમાં વ્યક્તિગત માલિકી, ભાગીદારી પેઢી, કંપની, સહકારી મંડળીની શરૂઆત થઈ અને માહિતી સંચારના કારણે મંદગતિનો વિકાસ વેગીલો બન્યો. કંપની સ્વરૂપમાં સેક્રેટરીનું સ્થાન અનિવાર્ય બન્યું. અર્થ ગુજરાતીમાં જે મંત્રી કહેવાયા તે જ અંગ્રેજીમાં સેક્રેટરી. જૂના સમયમાં મહારાજાઓ, શ્રેષ્ઠીઓ આવા મંત્રીઓ રાખતા જે તેમના વતી પત્રવ્યવહાર, વાટાઘાટો કરતા અને સેક્રેટરી શબ્દ મૂળ સેક્રેટરીસ ઉપરથી ઉતરી આવ્યો છે કે જેનો અર્થ ગુપ્ત નોંધ રાખનાર અને પત્રવ્યવહાર કરનાર તેવો થાય છે. વ્યાખ્યા સામાન્ય અર્થ પ્રમાણે સેક્રેટરી એટલે કે એવી વ્યક્તિ કે જે અન્ય વ્યક્તિ, કોર્પોરેશન કે જાહેર સંસ્થા વતી ખાનગી રહસ્યોની જાળવણી કે પત્રવ્યવહાર કરે તેમજ દસ્તાવેજો, કરાર અને દફતર સંભાળે તે ઉપરાંત તેને સોંપવામાં આવેલ કાર્ય કરે. કંપની ધારા પ્રમાણે કાયદેસરની લાયકાત ધરાવનાર વ્યક્તિ કે જે કાયદા મુજબ વહીવટી ફરજો અને અન્ય મંત્રીય ફરજો બજાવવા માટે નીમવામાં આવેલ હોય. સેક્રેટરીના પ્રકારો. ખાનગી સેક્રેટરી જે.પી.એ. રહસ્ય સચિવ તરીકે ઓળખાય. નેતાઓ, અભિનેતાઓ, અધિકારીઓ, વ્યવસાયી વ્યક્તિ જેવા કે ડોક્ટર, વકીલો પોતાના રોજબરોજના કાર્યમાં મદદરૂપ થવા આવા સેક્રેટરીની નિમણૂક કરે છે. રાજકીય સેક્રેટરી વિદેશમાં લોકો દ્વારા ચૂંટાયેલ પ્રમુખ જુદા જુદા વિભાગોને યોગ્ય રીતે ચલાવવા જેની નિમણૂક કરે છે તેને રાજકીય સેક્રેટરી તરીકે ઓળખાય છે. ત્રીજું, કંપની સેક્રેટરી. કંપની કૃત્રિમ વ્યક્તિત્વ ધરાવતી, કાયદાકીય અસ્તિત્વ ધરાવતી વ્યક્તિ છે કે જેનું સંચાલન સંચાલક મંડળ દ્વારા કરવામાં આવે છે પરંતુ રોજબરોજનું સંચાલન કરવા સંચાલક મંડળ દ્વારા કંપની સેક્રેટરીની નિમણૂક કરવામાં આવે છે. આમ કંપની અને સંચાલક મંડળની વચ્ચે સેક્રેટરી કડી સમાન છે. સંચાલક મંડળે આપેલી સત્તા મુજબ બે પેટા પ્રકાર પાડી શકાય. પહેલું છે સામાન્ય સેક્રેટરી જે સંચાલક મંડળ વતી પત્રવ્યવહાર કરે, શેર ડિબેન્ચર બહાર પાડે, શેર વહેંચણી, જપ્તી, બદલી કરે, સભ્યોને સભાની નોટિસ આપે. વહીવટી સેક્રેટરી જે કર્મચારીઓની ભરતી પસંદગી કરે, કંપની વતી વાટાઘાટો કરે, વિવિધ ખાતાઓ ઉપર દેખરેખ રાખે, હિસાબો ઉપર દેખરેખ રાખે અને સંચાલક મંડળને યોગ્ય સલાહ સૂચન આપે. ચોથું છે રાજદૂત કાર્યનો સેક્રેટરી. દરેક દેશ બીજા દેશમાં પોતાના રાજદૂતની નિમણૂક કરે છે જે પોતાના દેશના હિતનું રક્ષણ કરે છે અને પોતાના દેશનું દ્રષ્ટિબિંદુ સમજાવે છે. વિભાગીય સેક્રેટરી દેશનો વહીવટ કરવા માટે પ્રધાનો હોય છે અને પ્રધાન જે ખાતાના હોય તે વિભાગમાં વડા તરીકે સંધિ અધિકારીની નિમણૂક કરવામાં આવે છે જે વિભાગીય સેક્રેટરી તરીકે ઓળખાય છે જેનું મુખ્ય કામ છે તે વિભાગનો વહીવટ નીતિ ઘડતર મુજબ ચાલે છે કે નહીં તે જોવાનું છે. મંડળના સેક્રેટરી આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક વિકાસની સાથે જ વિદ્યાર્થી મંડળો, ક્લબો, શૈક્ષણિક સંસ્થાઓ, મજૂર સંઘો, વેપારી મંડળો, સહકારી મંડળીઓ જેવી સંસ્થાઓ અસ્તિત્વમાં આવી અને આવા મંડળના પ્રશ્નોની રજૂઆત કરવા, યોગ્ય વિકાસ કરવા માટે, પદ્ધતિસર સંચાલન કરવા માટે, પ્રવર્તમાન ધારાધોરણોને અનુસરવા માટે સેક્રેટરીની નિમણૂક કરવામાં આવે છે અથવા તો ચૂંટી કાઢવામાં આવે છે.
પારિભાષિક શબ્દો: વાણિજ્યનું કોમર્સ, બહુરાષ્ટ્રીય કંપની, મલ્ટીનેશનલ કંપની, શેરધારકો, શેરહોલ્ડર્સ, ફિક્કી, ફેડરેશન ઓફ ઇન્ડિયન ચેમ્બર્સ ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ, બીસીસીઆઈનું બોર્ડ ઓફ કંટ્રોલ ફોર ક્રિકેટ ઇન ઇન્ડિયા, પીએનું પર્સનલ આસિસ્ટન્ટ, રાજદૂતનું એમ્બેસી, સંચાલક મંડળનું બોર્ડ ઓફ ડિરેક્ટર, ઇન્ટુકનું ઇન્ડિયન નેશનલ ટ્રેડ યુનિયન કોંગ્રેસ, આઈટુકનું ઇન્ટરનેશનલ ટ્રેડ યુનિયન કોન્ફેડરેશન.